ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. આજે આપણે આખું વરસ સચવાય તેવો ટેસ્ટી છાશનો મસાલો બનાવશું. આનો ઉપયોગ તમે છાશ સિવાય સલાડ, ચાટ, ફ્રૂટ પર છાંટીને પણ કરી શકો છો. તો ચાલો જોઈએ ગરમીમાં શરીરને ઠંડક આપતો તેવો ટેસ્ટી છાશનો મસાલો. છાશનો મસાલો બનાવવા માટે અહીંયા મેં 1 કપ જીરું લીધું છે અને આ જીરાને મેં માઇક્રોવેવમાં શેકી લીધું છે. જો તમારી પાસે માઇક્રોવેવ ન હોય તો તમે ગેસ પર પણ કરી શકો છો, અને ગેસ અને ઓવનમાં પણ ન કરવું હોય ને તમારી પાસે જો ફૂલ તડકો હોય તો તે તડકામાં જીરું મૂકી દેશો તો પણ સરસ શેકાઈ જશે. હવે એમાં 15 થી 20 દાણા મરીના નાખી દઈશું અને તેને પણ આપણે શેકી લઈશું સાથે. હવે આ જીરુંને આપણે 1 મિનિટ માટે માઇક્રોવેવ કરી લીધું છે. જો તમે વધારે કરશો તો આપણું જીરું કાળું થઈ જશે અને છાશનો મસાલો પણ થોડો કાળો થશે. હવે આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. આપણું આ જીરું ગ્રાઇન્ડ થઈ ગયું છે, તેનો એકદમ ફાઇન પાવડર જ કરવાનો છે. હવે આપણે તેને ફરીથી એ બાઉલમાં લઈ લઈશું અને હવે આપણે તેમાં ધાણા જીરું નાખશું. અહીંયા જીરાના માપથી જ મેં ધાણા જીરું લીધું છે, એટલે કે જીરું મોટો એક વાટકો લીધો હતો, પણ ધાણા જીરું પણ આપણે એવી જ રીતે 1/4 કપ જેટલું લીધું છે. હવે એ ધાણા જીરાને પણ આપણે જીરાના પાવડરમાં મિક્સ કરી દઈશું. જો તમારી પાસે આખા ધાણા હોય તો તે પણ લઈ શકો છો, પણ તેને પણ શેકી લેવા, પરંતુ ધાણાનો આપણે એકદમ ફાઇન ક્રસ્ટ કરવું પડશે. હવે આપણે તેમાં હિંગ નાખશું, એટલે કે અડધી ચમચી જેટલી હિંગ નાખવાની છે. અને આ હિંગ નાખ્યા બાદ હવે જે ધાણા જીરાના માપ હતું એ જ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દઈશું. અને આ મીઠું નાખ્યા પછી અડધા કપ જેટલો સંચળ પાવડર નાખવાનો છે. મીઠું અને સંચળ બંને નાખવું જરૂરી છે. હવે આ બધું નાખ્યા પછી તેને એકવાર બરાબર મિક્સ કરી લેશું. હવે તેને આવી રીતે ચમચી વડે મિક્સ કરી લેવાનું, અને મિક્સ કર્યા પછી જો તમને તેમાં ગાંઠી દેખાય છે એટલે આપણે તેને ફરીથી એકવાર મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાથી છાશનો મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય છે, એટલે તેને ફરી એકવાર કરવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે તેને ફક્ત 1 મિનિટ માટે જ કરવાનો છે, એટલે આપણો એકદમ સરસ તૈયાર થઈ જશે. મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણો છાશનો મસાલો એકદમ બરાબર મિક્સ થઈ ગયો છે. જો તમે તેમાં ફુદીનો એડ કરવા માંગો તો ફુદીનાના પાનને 1 થી 2 મિનિટ માઇક્રોવેવ કરી અને તેની સાથે ક્રશ કરી લેવાનો. તો તૈયાર છે આપણો છાશનો મસાલો. આને તમે એક બરણીમાં ભરી અને સ્ટોર કરી શકો છો, અને તેને તમે છાશમાં કે શરબતમાં ગમે ત્યારે ગમે તેમ યુઝ કરી શકો છો. તો તૈયાર છે આપણો મસાલો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે શરીરને ઠંડકની સાથે સાથે પાચનમાં પણ મદદ કરે તેવો છાશનો મસાલો. તમે જીરું અને મીઠું નાખીને તો છાશ પીતા જ હશો, પણ આ રીતે પણ ઘરે જરૂરથી બનાવી લેજો. અને ફ્રેન્ડ્સ, મને કોમેન્ટ બોક્સમાં ફીડબેક જરૂરથી આપજો. અને જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી આવા અવનવા વિડીયો તમને જોવા મળે. અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.